हेलो फ्रेंड्स, केम छो बधा मजामां। तो आज आपणे विडियो लईने आवी गया छीए अने आजे आपणा किचन में बने छे गोटलीनो मुखवास, जे एकदम वाइट रहे। तमे जोई शको छो फ्रेंड्स, एकदम वाइट अने खावामां पण खूब ज सरस लागशे। तमने आ रीते बिल्कुल कड़वी पण नहीं लागे। हूँ तमने बतावी रही छूँ कि मारी बधी ज गोटली एकदम वाइट ज छे, बिल्कुल काळा छीलका नथी उपर कि बिल्कुल फूग पण नथी वळेली, बधी एक सरखी एकदम वाइट छे। तो चलो आपणे आ रीते ज गोटली बधी बनावीए अने आ गोटलीनो मुखवास खूब ज सरस बने छे। जरूरथी मारी रीतने अपनावजो। तो सौथी पहला आपणे बधा ज गोटलाने फोड़ी लेशुं अने गोटली बहार काढी लेशुं। तेना माटे आपणे आ रीते ज फोड़वानी छे, तमे जोई शको छो। अने साणसीनी मददथी आपणे गोटलीने आ रीते बहार काढी लेशुं। आपणे वधारे जो गोटलीने वजनथी मारीए तो गोटलीने अंदर ने अंदर भूको थई जाय छे। जो तमे आ मारी ट्रीकथी तमे गोटलीने बहार काढशो तो तमारी गोटली बिल्कुल आखी रहेशे, बिल्कुल भूको थशे नहीं अने एकदम सहेलाईथी गोटली तमारी बहार निकली जशे। तो तमे जोई शको छो फ्रेंड्स, आपणी गोटलीनो बिल्कुल भूको थयो नथी। आ रीते ज आपणे बधी गोटली बहार काढवानी छे अने जे काळा छीलका होय छे गोटली उपर ए पण आपणे उतारी लेवाना छे। अने बाजुमां एक पाणीनी तपेली भरीने राखवानी छे अने बधी गोटली फोड़ी फोड़ीने पाणीमां एड करवानी छे, जेथी गोटलीनी कड़वाश पण दूर थोड़ी थई जाय। तो आ रीते तमे साणसीनी मददथी गोटलीने पकती करीने तमे आखी गोटली बहार काढी शको छो। तमे जोई शको छो एकदम आसान छे आ रीते काढवानी। अने आ रीते जे काळा छीलका उपर होय ते पण आपणे काढी लेवाना छे, नहीतर गोटलीने काळी पाड़ी देशे बाफती वखते। तो एक पण काळुं छीलकું रवा नथी देवानुं। तो अहींया मैं बधी ज गोटली काढी लीधी छे अने बधा गोटलाना छीलका पण मैं उतारी लीधा छे। तमे जोई शको छो एकदम वाइट ज छे। आ रीते आपणे एकदम वाइट राखवानी छे, काळा छीलका बिल्कुल हवा न जोईए। ना निकळे तो छरीथी काढी नाखवाना अने बाकी निकળી ज जशे। आ गोटली मारे 15 दिवसनी छे। 15 दिवसनी अंदरमां मैं गोटला काढी लीधा छे। 15 दिवसथी वधारे थाय तो गोटला अंदरथी काळा थवा मांडे छे। एना माटे खास ध्यान राखवुं तमारे। 15 दिवसे तमारे गोटली बहार काढी लेवानी छे, नहीतर अंदर फूग वळवा मांडे अने गोटला बधा काळा थई जाय छे। तो तमे जोई शको छो मारी हरेक गोटली एकदम वाइट छे अने आने मैं 1 कलाक माटे पाणीमां पलाળી राखी छे। तो 1 कलाक थई गई छे। हवे आपणे कूकरमां सीटी मारी देशुं। तेना माटे आपणे बधी गोटलीने कूकरमां काढी लेशुं अने जे पाणी कड़वुं थई गयुं छे तेने आपणे अलग करी लेशुं। अने आपणी गोटली आ रीते बिल्कुल मीठी बने छे। स्वाद बिल्कुल तमने कड़वो नहीं आवे। आ रीते जो तमे गोटलीनो मुखवास बनावशो तो बहुत सरस बने छे। आ मारी विडियो गमे तो लाइक करजो, शेर करजो, सब्सक्राइब ना कर्युं होय तो पण करी लेजो। बाजुमां रहेलुं बेल आइकन पण दबावी लेजो, जेथी मारा नवा विडियोनी नोटिफिकेशन तमने मळती रहे। तो हवे आपणे 3 થી 4 ग्लास जेटलुं आपणे पाणी एड करशुं। गोटली डूबाडूब थई जाय एटलुं आपणे पाणी एड करवानुं छे। तो अहींया मैं पाणी एड करी लीधुं छे। हवे 4 चमची जेटली आपणे नमक एड करशुं। अहींया हूँ सीधा नमकनो यूज करी रही छुं। नमक आपणे चढ़ियातुं ज नाखवानुं छे, जेथी कड़वाश बिल्कुल ना रहे अने खावानी पण बहु ज मजा आवशे। जरूरथी आ रीते ज बनावजो। तो आपणे गैस पर मूकी देशुं। तो आपणे गैस चालू करीने आपणे 4 सीटीए वागवा देशुं। घणा टाइमथी मैं विडियो नाख्यो नथी, एना माटे सॉरी। हमणां मारे काम वधारे होय छे, एना माटे हूँ तमारी माटे विडियो बनावी शकती नथी।
તો અઠવાડિયામાં એકાદ વિડીયો હું જરૂરથી એડ કરીશ મારી ચેનલ ઉપર। તો આપણી બધી જ ગોટલી બફાઈ ગઈ છે અને આપણે આ રીતે એક છન્ની લેવાની છે જે બધી જ ગોટલીને આપણે છાણી શકીએ, પાણી એકદમ અલગ થઈ જશે। તો આ રીતે આપણે બધી જ ગોટલીને ઠલવી લેશું જેથી પાણી બિલકુલ અલગ થઈ જશે। તો અહીંયા મેં બધી જ ગોટલી કાઢી લીધી છે અને આપણી ગોટલી બિલકુલ કાળી પડી નથી। તો હવે આપણે આને ઠંડી થવા દેશું અને પાણી એકદમ નિતારી લેવાનું છે। તો તમે આ રીતે ચેક કરી શકો છો કે ગોટલી સરખી બફાઈ ગઈ છે કે નહીં। તો હવે બધી ગોટલીને આપણે આ રીતે થાળીમાં છૂટી છૂટી મૂકી દેશું। આમ તો તમે આ રીતે બધી જ ગોટલીને થાળીમાં ઠલવી શકો છો જેથી બધી ગોટલી આપણી ઠંડી થઈ જાય। ઠંડી થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે। ગરમ ગરમ હોય છે ત્યાં સુધી આપણે સુધારવાની નથી। તો તમે બધી જ ગોટલી જોઈ શકો છો એકદમ વ્હાઈટ જ રહી છે। તો આપણી ગોટલી ઠંડી થઈ ગઈ છે અને હવે આપણે સુધારી લેશું। અડધી કલાક જેટલી મેં ઠંડી થવા દીધી છે જેથી એકદમ કોરી પણ થઈ જાય છે। તો આ રીતે આપણે બીજી થાળી લેશું અને એક છરી લેશું। તો બધી જ ગોટલીને આપણે આ રીતે સુધારી લેવાની છે। તમે જેવું કટ રાખી શકો એવું તમે રાખી શકો છો। તમે લાંબી પણ કટ કરી શકો છો અને આ રીતે ટુકડા પણ કરી શકો છો। તો તમે જોઈ શકો છો મારી ગોટલી એકદમ વ્હાઈટ રહી છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે। આ રીતે જો તમે મુખવાસ બનાવશો તો બહુ જ સરસ લાગે છે। અને ખાસ ધ્યાન એ જ રાખવાનું હોય છે કે ગોટલાને વધારે ટાઈમ આપણે એમને એમ રહેવા નથી દેવાના, વરસાદમાં પલળવા નથી દેવાના અને 15 દિવસ પછી ગોટલાને આ રીતે ફોડીને ગોટલી બહાર જ કાઢી લેવાની છે જેથી અંદર ગોટલી બિલકુલ કાળી ના પડે। કાળી પડ્યા વગર જ આપણે બહાર કાઢી લેવાની છે। જેટલી ગોટલી કાળી પડે છે એનો સ્વાદ બિલકુલ સારો આવતો નથી। તો તમે બધી જ ગોટલી જોઈ શકો છો મારી એકદમ વ્હાઈટ જ રહી છે। ખાવાની પણ બહુ જ મજા આવે છે આ ગોટલી। કેરી તો આપણે ખાઈએ જ છીએ પણ કેરીની ગોટલી પણ આપણે જરૂર ખાઈએ છીએ। આમાં ઘણા બધા વિટામિન હોય છે જેથી તમે ગોટલીને ફેંકી ના દેતા આ રીતે મુખવાસ બનાવીને તમે ખાઈ શકો છો। સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી હોય છે, જરૂરથી અપનાવજો। તો આ રીતે આપણે બધી જ સુધારી લેવાની છે। તો અહીંયા મેં બધી જ ગોટલી સુધારી લીધી છે। તમે જોઈ શકો છો કેટલી વ્હાઈટ છે અને ખૂબ જ સરસ છે। જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગી રહી છે। હું સુધારતા સુધારતા ઘણી બધી ખાઈ ગઈ છું। તમારે પણ ખાવી હોય તો તમે આ રીતે બનાવજો અને આખું વરસ તમે સ્ટોર કરીને ખાઈ શકો છો। તો હવે આપણે જે ગોટલી સુધારીને રાખી છે તે આ રીતે કોટન કપડામાં પાથરી દેશું જેથી એકદમ સુકાઈ જાય। આ પ્રોસેસ હું રાતે કરી રહી છું તો આખી રાત રહેવા દઈશ ને બીજો દિવસ પણ રહેવા દઈશ। 2 થી 3 દિવસ સુધી આપણે રહેવા દઈશું જો તડકામાં સૂકવશું
એક દિવસ આપણે હજી આને તડકામાં પણ સૂકવી લેશું અને તમે છાંયે પણ સૂકવી શકો છો 2 દિવસ માટે। તો 2 દિવસ સુધી આપણે આ રીતે સુકાવા દેવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી ગોટલીની અંદર બિલકુલ પાણી ના રહે। પાણી રહેશે તો ગોટલી ખરાબ થઈ જશે। એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોટલીને એકદમ સૂકવી લેવાની છે। તમને એવું લાગે તો જરૂરથી તમે તડકામાં પણ સૂકવી શકો છો। સૌથી પહેલાં આપણે છાંયે સૂકવવાની છે, બીજા દિવસે તમે તડકામાં સૂકવી શકો છો અને છાંયે પણ સૂકવી શકો છો। તો મારા 2 દિવસ ગોટલીને સુકાયા થઈ ગયા છે અને ગોટલી એકદમ સુકાઈ ગઈ છે। ગોટલીમાંથી અવાજ પણ આવે છે, એટલી સરસ સુકાઈ ગઈ છે। તો આટલી તમારે સુકાવા દેવાની છે। આ રીતે તમે તોડો તો એકદમ તૂટી જવી જોઈએ, આ રીતે, એટલે એકદમ સુકાઈ ગઈ છે। તમે જોઈ શકો છો અંદરથી પણ બિલકુલ કાળી નથી પડી અને જેવી આપણે સુધારી હતી એવી જ રહી છે। હવે આપણે કાચની બરણી લેશું। અહીંયા હું ગોટલીને તળી નથી રહી, ઘીમાં શેકી નથી રહી, ડાયરેક્ટલી ભરી રહી છું, કારણ કે મેં ગોટલીને એકદમ સૂકવી લીધી છે। જો તમારી મરજી હોય ઘીમાં શેકવાની તો તમે એ પણ કરી શકો છો। અહીંયા હું 2 ટાઈપની રાખું છું, એક કોરી રાખું છું અને એક સંચરવાળી બનાવું છું। જેટલી આપણે અઠવાડિયા પૂરતી ખાવી હોય તેટલામાં જ આપણે સંચર મિક્સ કરશું, બાકી બધી એમનેમ જ બરણીમાં ભરી લેશું। કાચની બરણીમાં જ ભરવાની છે, જેથી બિલકુલ બહારનો ભેજ ના લાગે અને આપણી ગોટલી એવી ને એવી રહેશે। તો જેટલી ખાવામાં યુઝ કરવાની છે તેટલી મેં એક કાચના બાઉલમાં ભરી છે। જે કાચની બરણીમાં ભરી છે તે આપણે એકદમ કોરી રાખી છે અને કાચના બાઉલમાં છે તેમાં આપણે સંચર મિક્સ કરશું। તમારે સ્વાદ અનુસાર સંચર એડ કરવાનું છે, તમે મરી પાવડર પણ એડ કરી શકો છો। તો આ રીતે તમે ગોટલીનો મુખવાસ બનાવજો અને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો। તો તમે આને ફ્રીજમાં પણ રાખી શકો છો, ભેજ બિલકુલ ના લાગવો જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું છે। સંચર આ રીતે આપણે મિક્સ કરી લેશું, જે આપણે બહાર રાખશું રેગ્યુલર ખાવા માટે। આ રીતે તમે એકવાર જરૂરથી મુખવાસ બનાવજો, બહુ જ સરસ બને છે। એવું લાગે તો તમે 4-5 ગોટલાનો પણ મુખવાસ બનાવી શકો છો, તે પણ અઠવાડિયું ચાલે એટલો બને છે। આ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, બિલકુલ કાળી નથી હોતી તો ખાવાની પણ મજા આવે છે, બિલકુલ કડવો ટેસ્ટ નહીં આવે તમને। જો તમને મારી વિડીયો ગમી હોય તો લાઈક કરજો અને આગળ શેર પણ કરજો, જેથી બીજાને પણ આ રીતે પ્રોસેસની ખબર પડે અને આવડે। તો આપણે ઢાંકીને બંને મૂકી દેશું। બંને મેં કાચની બરણીમાં જ ભરી છે, એક કાચના બાઉલમાં અને કાચની બરણીમાં, તમે જોઈ શકો છો। તો મારો વિડીયો ગમ્યો હોય તો થેન્ક યુ વેરી મચ।